HTML ટ્યુટોરિયલનો આ 12મો પાર્ટ છે. આના પહેલાના વિડીયોમાં આપણે હોરિઝોન્ટલ રૂલ અને પ્રી ટેગ વિશે જોયું હતું, એનું પ્રેક્ટિકલ જોયું હતું. આજના આ વિડીયોમાં આપણે એન્કર ટેગ વિશે જોવાનું છે. એન્કર ટેગ કોને કહેવાય? ઘણી બધી વેબસાઇટમાં આપણે જોયું હોય, લિંક આપેલી હોય, માની કે હોમ છે, એબાઉટ અસ છે, ગેલેરી છે, સર્વિસીસ છે, ઘણી બધી લિંક આપેલી હોય. તો આપણે એના ઉપર ક્લિક કરીએ એટલે બીજા પેજ ઉપર રીડાયરેક્ટ, એટલે કે બીજું પેજ ઓપન થાય છે. તો આપણે એને એન્કર ટેગ કહેવાય, જે એ ટેગ થી દર્શાવવામાં આવે છે. તો આપણે એનું પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ. આપણું કોડ એડિટર નોટપેડ પ્લસ પ્લસ ઓપન કરી લઈએ. તો આપણે આજે આગલા વિડીયોમાં કરેલું હતું એનું આ પ્રેક્ટિકલ છે. આપણે એક નવી ફાઇલ બનાવી લઈ અને કોપી કરી લઈ. ફાઇલને સેવ કરી દઈ. આપણે જે HTML ફોલ્ડર એમાં જ એન્કર .html આ ફાઇલને સેવ કરી નાખી. હવે આને તો આપણી જરૂર છે નહીં, આની આપણે જરૂર નથી અત્યારે, કાઢી નાખી. આની જરૂર નથી. અહીંયા આપણે ટાઇટલમાં આપી દઈએ એન્કર. અહીંયા આપણે આપી દઈએ એન્કર. હવે આપણે આનું આઉટપુટ જોઈ લઈએ. HTML ના ફોલ્ડરમાં આપણે અત્યારે એન્કર નામની ફાઇલ બનાવેલી છે, અને આપણે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લઈએ. આ જોઈ લઈએ આવી એન્કર ટેગ. હવે આપણે અહીંયા એન્કર ટેગ સ્ટાર્ટ કરીએ. એન્કર ટેગ માટે એ આવે છે, એ ઓવર. અહીંયા આપણે આપી દઈએ ગો ટુ પેજ. એને સેવ કરી દઈ. બ્રાઉઝરમાં જઈ પેજ રિફ્રેશ કરી. અહીંયા ગો ટુ પેજ. હવે આના ઉપર આપણે ક્લિક કરીએ તો ક્લિકેબલ જ નથી. તો એના માટે આપણે શું કરવાનું? આપણે આપણે પાથ તો આપવો પડશે ને કે આપણે કયા પેજમાં જવાનું છે, તો જ આપણને ક્લિક કરવા દેશે. જોઈ લો આવી ગયું, આ લિંક આવી જોઈ લો. જોયું? જો પેજ રિફ્રેશ, આ તો લિંક આવી ગઈ. તો આપણે અહીંયા આની પહેલાનું આપણે બનાવેલું હતું આવડું text1.html. આપણે એ ફાઇલનું નામ જ અહીં આપી દઈએ text1.html. એને સેવ કરી દઈ. બ્રાઉઝરમાં જઈને પેજ રિફ્રેશ કરી. હવે આપણે ગો ટુ પેજ ઉપર ક્લિક કરી. આ જો આવી ગયું બીજા પેજમાં. તો આને આપણે એન્કર ટેગ કહેવાય. આપણે એમાં ટાર્ગેટ કરીને આવે છે. બેક આવતા રહી. આપણે કઈ મહત્વની બાબત જોવા જેવી છે. આપણે ગો ટુ પેજ ઉપર ક્લિક કર્યું તો આપણે ઈ ટેબમાં આવી. દેખું ઈની ટેબમાં આપણે લોડ થઈએ પેજ જોવો. તો આપણે એવું નથી કરવું. એના બદલે આપણે ન્યૂ ટેબ ખોલી અહીંયા આવી રીતના. ત્યાં આપણું પેજ શો થવું જોઈએ. તો એના માટે આપણે અહીંયા ટાર્ગેટ લીધું કે ટાર્ગેટમાં જઈને બ્લેન્ક કરવાનું. એને સેવ કરશું. હવે પેજને રિફ્રેશ કરશું. જો આવ્યો ન્યૂ ટ્યુબમાં આવ્યું આપણે આ ન્યૂ ટેબમાં. એવી જ રીતના એક સેલ્ફ કરીને આવે છે.
સેલ્ફ એટલે બાય ડિફોલ્ટ આપણું આ જ થયું. અહીંયા ક્લિક કરશે આપણે એટલે ઈ નહીં પેજમાં બીજું પેજ આવી જશે. સેલ્ફ બાય ડિફોલ્ટ સેલ્ફ જ હોય. પછી બે વેલ્યુ આવે, એક પેરેન્ટ કરીને આવે છે અને હજી એક આવે. એ આપણે આઈ ફ્રેમ જોશું ને, આઈ ફ્રેમ ટેગ ત્યારે આપણે જોશું, કેમ કે અત્યારે આમાં નહીં સમજાયું. એટલે આપણે આઈ ફ્રેમ જ્યારે આઈ ફ્રેમ નો ટેગ લઈશું ત્યારે આપણે આગળ એનું જોશું. તો આજના આપણે આ વિડીયોમાં આટલું બધું જોવાનું હતું. આના પછીના વિડીયોમાં એન્કર ટેગ વિશે ડિટેલમાં જોશું. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.